चलो विद्यार्थी मित्रों हवे आगळ वधीए। लास्ट टाइम आपणे लेक्चर नंबर 2 मां आपणे सम्य संख्या माटेना केटलाक विशिष्ट गुणधर्म जोया, सम्य संख्याने लगता केटलाक विशिष्ट गुणधर्म जोया। आजे आपणे स्वाध्याय 1.1 ની શરૂઆત કરીએ છીએ। આજે આપણે સ્વાધ્યાય 1.1 ની શરૂઆત કરીએ છીએ। એમાં હેડિંગ છે વિરોધી સંખ્યા લખો। હવે વિરોધી સંખ્યામાં શું હોય? માઇનસ નિશાની હોય, માઇનસ હોય તો એનું વિરોધી સાઈન કઈ આવે? પ્લસ આવે। કઈ આવે? પ્લસ। અને પ્લસ હોય તો એની વિરોધી કઈ આવે? માઇનસ। એટલે કે માઇનસ હોય તો પ્લસ કરવું અને પ્લસ હોય તો માઇનસ કરવું, એકદમ ઈઝી છે। ધારો કે અહીંયા પહેલી આપણને સમ્ય સંખ્યા આપી છે 2/8। હવે 2/8 ની આગળ કઈ છે? પ્લસ છે, મીન્સ એક પણ સાઈન આપણને આપેલી નથી, એટલે આપણે કઈ લઈએ છે? પ્લસ। હવે પ્લસની વિરોધી કઈ આવશે? માઇનસ। એટલે -2/8 આ તમારો આન્સર, -2/8 આ કઈ સંખ્યા થઈ? વિરોધી સંખ્યા થઈ। કઈ થઈ? વિરોધી। હવે ત્યાર પછી -5/9 છે, -5/9 કઈ નિશાની છે? માઇનસ। તો માઇનસ નું શું થાય? પ્લસ। શું થાય? પ્લસ। ક્લિયર? વિરોધી સાઈન લખી નાખી, માઇનસ નું પ્લસ અને પ્લસ નું માઇનસ। હવે -6/-5, -6/-5, માઇનસ માઇનસ પ્લસ। હવે કદાચ તમને વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ ખબર હશે, માઇનસ માઇનસ પ્લસ, બંને પ્લસ હોય તો જવાબ શું આવે? પ્લસ। એક માઇનસ અને એક પ્લસ હોય તો જવાબ શું આવે? માઇનસ। એક પ્લસ હોય અને એક માઇનસ હોય તો શું આવે? માઇનસ। વિદ્યાર્થી મિત્રો તમને આ કદાચ સાઇન ખબર હશે, બે માઇનસ હોય અને બે પ્લસ હોય તો જવાબ શું આવે? પ્લસ। એક માઇનસ અને એક પ્લસ હોય તો જવાબ શું આવે? માઇનસ। પ્લસ માઇનસ માઇનસ। હવે અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે 6/5 આવે। કેટલા આવે? 6/5। હવે 6/5 ની વિરોધી સંખ્યા કઈ આવે? -6/5। શું આવે? -6/5। માઇનસ માઇનસ પ્લસ, માઇનસ માઇનસ પ્લસ, એટલે 6/5 આવી ગયા અને એની વિરોધી સંખ્યા કઈ આવે? માઇનસ। હવે આ જે સંખ્યા છે એમાં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, માઇનસ માઇનસ પ્લસ 6/5 લખે છે પછી એની વિરોધી સંખ્યામાં ફેરવતા નથી। જો ના ફેરવતો તમારી એ વિરોધી સંખ્યાનો દાખલો કેવો? ખોટો પડે। શું પડે? ખોટો પડે। ત્યાર પછી 2/-9 તેનો આન્સર કેટલો આવશે? 2/9 કેટલો આવે? 2/9। ત્યાર પછી 19/-6 તેનો આન્સર આવશે? 19/6। ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, આ વિરોધી સંખ્યા પૂરી થઈ। ત્યાર પછી વ્યસ્ત। હવે વ્યસ્તમાં કેવું હોય જો એકવાર, 13/17 હોય, 13/17 હોય તો એનો જવાબ શું આવે? 17/13। શું આવે? 17/13। હવે વ્યસ્ત એટલે શું? વ્યસ્ત એટલે શું? અંશમાં જે સંખ્યા હોય એ ક્યાં જાય? છેદમાં જાય, અને છેદમાં જે સંખ્યા હોય એ ક્યાં જાય? અંશમાં જાય। એટલે 13 અંશમાં જે ક્યાં ગયા? છેદમાં। 17 છેદમાં જે ક્યાં ગયા? અંશમાં ગયા। એટલે 17 ક્યાં આવી ગયા? ઉપર આવી ગયા। તો આને શું કહેવાય? વ્યસ્ત સંખ્યામાં ફેરવ્યું કહેવાય। ત્યાર પછી -13 છે તો -13/1 લખી શકાય। કેટલા લખી શકાય? -13/1। અને આની વ્યસ્ત સંખ્યા લખવી તો આવી લખી શકાય, -1/13। હવે ઘણા વિદ્યાર્થીઓ વિચારે કે આને મારે બીજી રીતે લખવું, તો આ રીતે પણ લખી શકો તમે, અથવા તો આ રીતે પણ લખી શકો, 1/-13 આ રીતે પણ લખી શકો। કેમ? કારણ કે 13ની આગળ માઇનસ છે, તો તમે આ બંને રીતે તમે લખી શકો, એક્ઝામમાં ખોટું પડે નહીં, તમારે જે રીતે લખવું હોય એ લખી શકો છો। ત્યાર પછી -13/19 તો આનો જવાબ આવશે -19/13। ક્લિયર વિદ્યાર્થી મિત્રો? -13/19 તો એનો આન્સર કેટલો આવશે? એનો વ્યસ્ત લઈએ એટલે માઇનસ પછી 19/13। ત્યાર પછી 1/5 છે તો 5 ક્યાં જશે? ઉપર, અને 1 ક્યાં આવશે? નીચે છેદમાં, એટલે લખતો નથી। ત્યાર પછી -5/8 - -3/7। પહેલાં તો સિમ્પલ શું કરવાનો? ગુણાકાર કરવાનો। પહેલાં તો સાઇન છે માઇનસ માઇનસ પ્લસ, માઇનસ માઇનસ પ્લસ, ક્લિયર? ત્યાર પછી અંશનો ગુણાકાર અંશ સાથે, એટલે 5 * 3 = 15, 5 * 3 = 15, 8 * 7 = 56। ચલો, આનું આપણે એક્સપેન્શન આપી દીધું, ઓકે, આનું આપણે સાદુરૂપ આપી દીધું। હવે
આનો શું કરો લેવાનો વ્યસ્ત લેવાનો આ જે સમ્ય સંખ્યા છે એનું શું લેવાનું વ્યસ્ત તો એનો વ્યસ્ત શું આવશે 56/15 શું આવે 56/15 ત્યાર પછી માઇનસ માઇનસ પ્લસ 1/2 એટલે 2 નીચે કશું નથી એટલે તમે અહીંયા 1 લખી શકો 1/5 એટલે 5 2/5 એનો વ્યસ્ત શું આવે 5/2 ક્લિયર વિદ્યાર્થી મિત્રો હવે માઇનસ 1 છે તો માઇનસ 1 નો વ્યસ્ત એ સંખ્યા પોતે જ આવે એટલે માઇનસ 1 નો વ્યસ્ત શું આવે માઇનસ 1 અને 1 નો વ્યસ્ત પણ શું આવે 1 1 નો વ્યસ્ત પણ શું આવે 1 માઇનસ 1 નો વ્યસ્ત શું આવે માઇનસ 1 ક્લિયર વિદ્યાર્થી મિત્રો આપણે વિરોધી સંખ્યા અને વ્યસ્ત સંખ્યાની વાત કરી હવે ત્યાર પછી આપણે આગળ વધી એના પહેલા બોર્ડ ઉપર લખેલી તમામ વસ્તુ તમારી નોટમાં લખી દો ચલો ત્યાર પછી આગળ વધીએ આગળના દાખલાની રકમ સંખ્યા 6/13 ને માઇનસ 7/16 ના વ્યસ્ત વડે ગુણો વેરી વેરી મોસ્ટ ટાઈમ થી દાખલો છે 2 માર્ક્સમાં પૂછાય કેટલા માર્ક્સમાં 2 માર્ક્સમાં સંખ્યા 6/13 ને માઇનસ 7/16 ના વ્યસ્ત વડે ગુણો હવે પહેલા તો લખવાનું આપણને કઈ સંખ્યા આપેલી છે 6/13 આપણને કઈ સંખ્યા આપેલી છે 6/13 હવે 6/13 ને માઇનસ 7/16 ના વ્યસ્ત વડે ગુણવાનું છે હવે તમને એ ખબર હોવી જોઈએ કે માઇનસ 7/16 એનું વ્યસ્ત સંખ્યા કઈ આવશે માઇનસ 7/16 ની વ્યસ્ત સંખ્યા માઇનસ 16/7 આવે શું આવે માઇનસ 16/7 હવે ફરીથી એકવાર સંખ્યા 6/13 ને માઇનસ 7/16 ના વ્યસ્ત વડે ગુણવાની એટલે કે 6/13 છે એનું ગુણાકાર આ જે વ્યસ્ત સંખ્યા આપણે લીધી એની સાથે કરવાનું છે એટલે બ્રેકેટમાં માઇનસ 16/7 બ્રેકેટમાં માઇનસ 16/7 હવે અંશનો ગુણાકાર અંશ સાથે 6 × −16 એટલે 16 × 96 પણ કેવા માઇનસ કેવા આવશે માઇનસ માઇનસ 96/ 13 × 7 = 91 એટલે આપણો જવાબ આવશે માઇનસ 96/91 આપણો આન્સર આવશે માઇનસ 96/91 ક્લિયર વિદ્યાર્થી મિત્રો ઓકે એકદમ ઇઝી દાખલો છે ફરી એકવાર કહું છું સંખ્યા 16/13 એટલે કે આ જે સંખ્યા આપેલી એ પહેલાં લખી નાખો 16/13 હવે આ જે સંખ્યા આપેલી એનો વ્યસ્ત કરો માઇનસ 7/16ની વ્યસ્ત સંખ્યા કઈ આવશે માઇનસ 16/7 આવે ઓકે તો આ સંખ્યા અને આ સંખ્યા બંનેનો શું કરો ગુણાકાર તો તમને જવાબ મળશે માઇનસ 96/91 ઘણા સાહેબ એવું પૂછ્યું કે વ્યસ્ત વડે ગુણીને વ્યસ્ત લખો વ્યસ્ત વડે ગુણીને વ્યસ્ત લખો એટલે કે માઇનસ 96/91 છે એનો વ્યસ્ત લઈએ તો આપણને શું જવાબ મળે માઇનસ 91/96 કદાચ બાય ચાન્સ તમને ટ્વિસ્ટ કરીને દાખલો પૂછે તો હવે ત્યાર પછી ખાલી જગ્યા પૂરો શૂન્યનો વ્યસ્ત હવે અહીંયા હું 0 લખું તો 0નો વ્યસ્ત શક્ય છે ના શૂન્યનો વ્યસ્ત શક્ય નથી ત્યાર પછી સંખ્યાઓ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પોતાના જ વ્યસ્ત છે સંખ્યાઓ ખાલી જગ્યા અને ખાલી જગ્યા જ પોતાના વ્યસ્ત છે હમણાં જ આપણે ભણી ગયા કે કઈ બે એવી સંખ્યા છે કે પોતાનો જ વ્યસ્ત છે એક તો 1 નો વ્યસ્ત 1 અને બીજી સંખ્યા −1 કઈ આવશે બીજી સંખ્યા −1 આ બંને સંખ્યા પોતાનો જ વ્યસ્ત છે 1 અને −1 સંખ્યાઓ 1 અને −1 પોતાના જ વ્યસ્ત છે હવે −1નો વ્યસ્ત શું આવે −1 અને 1નો વ્યસ્ત શું આવે 1 ત્યાર પછી −5ની વ્યસ્ત સંખ્યા શું આવશે −1/5 હવે તમને ખબર છે કે −5/1 લખી શકાય છેદમાં કશું નથી એટલે 1 લખો ઓકે એનો વ્યસ્ત કરીએ એટલે −1/5 ત્યાર પછી 1/x 1/x ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા થાય તો 1/x એની વ્યસ્ત સંખ્યા શું થશે x એટલે આપણો જવાબ શું આવશે અહીંયા x શું આવશે x ત્યાર પછી બે સમ્ય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય બે સમ્ય સંખ્યા લઈએ આપણે શું લઈએ આપણે બે સમ્ય સંખ્યા ધારો કે એક સમ્ય સંખ્યા લઈએ છીએ આપણે 4/7 અને બીજી સમ્ય સંખ્યા લઈએ છીએ આપણે 3/7 ક્લિયર આ બંને સમ્ય સંખ્યાનો ગુણાકાર કેવો હોય આપણે ચેક કરી જોઈએ 4 તરી
बार अने सित्यु सित्यु ओगण पचास એટલે બંનેનો ગુણાકાર આપણને સમ્ય સંખ્યા મળે. એટલે એવું કહી શકાય કે બે સમ્ય સંખ્યાનો ગુણાકાર હંમેશા સમ્ય સંખ્યા જ હોય. બે સમ્ય સંખ્યાનો ગુણાકાર હંમેશા સમ્ય સંખ્યા જ હોય. ત્યાર પછી ધન સમ્ય સંખ્યાની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા હોય. ધન સમ્ય સંખ્યાની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા હોય. હવે એક એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવું. ધારો કે હું 12/7 લખું, આ કેવી ધન સમ્ય સંખ્યા છે, તો આનો વ્યસ્ત શું આવે? 7/12. તો 7/12 આપણને કેવી સંખ્યા મળી? ધન મળી. તો જવાબ શું આવશે? ધન સમ્ય સંખ્યાની વ્યસ્ત સંખ્યા ધન હોય. શું હોય? ધન હોય. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, આ લેક્ચરને સમાપ્ત કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરમાં એક નવા દાખલા સાથે આપણે મળીશું. ત્યાં સુધી ગુડ બાય.